HTML ટ્યુટોરિયલનો આ 11મો પાર્ટ છે. આના પહેલાના વિડીયોમાં આપણે ઇમેજ ટેગ વિશે જોયું હતું. ઇમેજ ટેગ એટલે કે શું, ઇમેજ ટેગનું પ્રેક્ટિકલ જોયું હતું. તો આજના આપણા વિડીયોમાં હોરિઝોન્ટલ રૂલ એટલે કે HR ટેગ અને પ્રી ટેગ જોવાનું છે. તો આપણે એનું પ્રેક્ટિકલ સ્ટાર્ટ કરીએ. આપણે ટાઇટલમાં HRM પ્રી ટેગ લઈ લઈએ. એવી જ રીતના અહીંયા પણ HRM પ્રી ટેગ. હવે તો આપણે HR ટેગ કોને કહેવાય? ઘણી બધી વેબસાઇટમાં આપણે જોયું હોય છે. અમુક ફકરા હોય છે, એટલે કે કન્ટેન્ટ હોય, એની વચ્ચે આમ લાઈન આવતી હોય આ ટાઈપની. તો એક આ હોરિઝોન્ટલ લાઈન થઈ, હા, જેને આપણે HR કહીએ. HR એટલે હોરિઝોન્ટલ રૂલ. તો આપણે આનું પ્રેક્ટિકલ સ્ટાર્ટ કરીએ. આપણે બે પેરેગ્રાફ લઈ લઈએ. એક અહીંયાથી તો અહીં સુધી કોપી કરી લઈ. આ પેરેગ્રાફ અહીં પેસ્ટ કરી દઈએ. હજી એક આપણે પેરેગ્રાફ લઈ લઈએ. PDF એ આપણે અહીંયાથી કોપી કરીને અહીંયા મૂકી દીધું. હવે તો પહેલા આપણે આનું આઉટપુટ ચેક કરી લઈએ. આપણે HTML ના ફોલ્ડરમાં એની ફાઇલ બનાવેલી text1 આપણે આવી ગયું. ptag. હવે આપણે આ ફકરો અને આ ફકરો એની વચ્ચે અહીંયા લાઈન જોઈએ હોરિઝોન્ટલ. અહીંથી નામ એના માંડી અહીંયા. તો આપણે એના માટે ઝૂમ કરી દો એટલે તમને દેખાય. HR હોરિઝોન્ટલ રોલ. હવે જોઈ લો ડિફરન્સ. આવી લાઈન અહીંયા આ બે કન્ટેન્ટની વચ્ચે. તો આ તો હોરિઝોન્ટલ રોલ. આપણે એને વિડ્થ પણ સેટ કરી દીધી, એનો કલર પણ સેટ કરી દીધી, એની હાઈટ પણ આપેલી. તો આપણે એનું પ્રેક્ટિકલ જોઈ લઈએ. સ્ટાઇલ આપવાનું. જોકે આ તો એક CSS નો પાર્ટ છે, પણ તમને ખ્યાલ આવે કે કેવી રીતના હોરિઝોન્ટલ રૂલમાં આપણે કલર આપી શકીએ, બેકગ્રાઉન્ડ કલર આપી શકીએ, હાઈટ વિડ્થ આપી શકીએ. એ માટે આપણે એનું પ્રેક્ટિકલ કરીએ. તો પહેલા તો આપણે એને વિડ્થ આપી દઈએ. વિડ્થ આપી દઈએ કે આપણે 120 અને સેવ કરી પેજનું રિફ્રેશ કરી. જો આપણે વિડ્થ આવી ગઈ. આ તો સેન્ટરમાં આપણે જોતી હતી લેફ્ટ સાઈડ. તો બાય ડિફોલ્ટ આમાં વિડ્થ છે ને, એટલે કે હોરિઝોન્ટલ રૂલ HR એ આપણે સેન્ટરમાં આવે. જો આપણે લેફ્ટ કોઈ જોતી હોય તો આપણે એના માટે સ્ટાઇલ આપવી પડે. તો આપણે એને સ્ટાઇલ આપી દઈએ. ટેક્સ્ટ અલાઇન કરીને એક પ્રોપર્ટી છે CSS માં આપણે લેફ્ટ આપી. હવે ફાઇલ સેવ કરી આપણે તો એવું આઉટપુટ આવ્યું નહીં લેફ્ટ સાઈડ. તો એના માટે હજી એક પ્રોપર્ટીની આપણે જરૂર પડશે લેફ્ટ સાઈડ જોવા માટે. માર્જિન લેફ્ટ કરીને આવે. માર્જિન લેફ્ટ ને આપણે 0 આપી દેવાનું. 0 પિક્સલ જોઈ આવી ગયું આપણે લેફ્ટ સાઈડ. હવે આપણે એમાં કલર જોઈએ. કલર કયો? ઓરેન્જ. આપણે બેકગ્રાઉન્ડ ની કલર લઈ લઈએ. એ પણ ઓરેન્જ. ફાઇલને સેવ કરી પેજને રિફ્રેશ કરી આવી ગયું.
જો આપણે ઓરેન્જ છે ને, ઓરેન્જ કલર આપણે એમાં હાઈટ આપી દઈએ 5 પિક્સલ આપી દઈએ. આ જુઓ આજે હોરિઝોન્ટલ રોમાં એની અંદર આપણે બેકગ્રાઉન્ડ કલર પણ આપી દીધો. તો આની રીત જરાક વધારી દે તો આપણને ખ્યાલ આવે. 300 પર 300 પિક્સલ. તો આપણે હતું HR એટલે કે હોરિઝોન્ટલ રૂલ. હવે એના પછી આપણે પ્રી ટેગ લઈ. પ્રી ટેગ એટલે કે શું? પ્રી ફોર્મેટ ટેક્સ એટલે કે માની લ્યો કે આપણે આ ફકરો છે, એ ફકરો જે રીતના હે એ જ રીતના એનું આઉટપુટ આવે. માની લો કે તમે સિમ્પલી અને ડમી એની વચ્ચે તમે જેટલી સ્પેસ છોડો ને એમ આઉટપુટમાં એટલી સ્પેસ આવે. પછી તમે ત્યાં બ્રેક કરો એટલે કે નીચલી લાઈનમાં આવી છે એ રીતના થાય. તો એના એ તમે પ્રી ટેગ ની અંદર મેકો તો જેવું તમે કન્ટેન્ટ પેસ્ટ કરો ને એવું જ કન્ટેન્ટ આઉટપુટમાં બતાવે. એને આપણે પ્રી ટેગ કહીએ. એટલે કે જેવું કન્ટેન્ટ નાખવાનું એવું કન્ટેન્ટ એનું આઉટપુટ મળે. તો આપણે પ્રી ટેગ નું પ્રેક્ટિકલ કરી. પ્રી ટેગ સ્ટાર્ટ, પ્રી ટેગ ઓવર. પ્રી ટેગ એટલે કે પ્રી ફોર્મેટ ટેક્સ. જેવો કન્ટેન્ટ લઈશો એવું આઉટપુટ આવશે. એમાં એક નવાઈની વસ્તુ શું હશે? આપણે આના આઉટપુટમાં ફોન્ટ સ્ટાઇલ આપણે આ રીતના આવે ને, તો આપણે પ્રી ટેગમાં આપણે જ્યારે આઉટપુટ આવશે તો એની ફોન્ટ સ્ટાઇલ અલગ આવી જશે બાય ડિફોલ્ટ. જે પ્રી ટેગમાં ડિફોલ્ટ સેટ કરેલી હતી આ જ ફોન્ટ સ્ટાઇલ આવી જોઈએ. આપણે એની અંદર છે ને થોડો કન્ટેન્ટ ઉમેરી અહીંયાથી લઈને ટેક્સ સુધી લઈ લઈ કોપી કરી લઈએ આને અહીંયા પેસ્ટ કરી દઈએ. હવે પહેલા તો આપણે આનું આઉટપુટ ચેક કરી લઈએ. આપણે આઉટપુટ પેજને રિફ્રેશ કરી હજી સીધી લાઈનમાં અહીંયા આ રીતના જગ્યા છોડશો તો એ વેબ પેજમાંથી જગ્યા છોડશો. જો માની લો કે ત્યારે આપણે ત્યાં નીચેની લાઈનમાં છાડી દઈએ તો એ નીચેની લાઈનમાંથી સ્ટાર્ટ થશે. જોયું? સ્પેસ છે, સ્પેસ કાઢી તો આ પ્રી ટેગ કરીએ. આપણે જેવી રીતના આપણે કન્ટેન્ટ નાખી એવી રીતના એનું આઉટપુટ આવે. અહીંયા આને આપણે નીચે લાઈનમાં લઈ લઈએ. આને પણ આપણે નીચેની લાઈનમાં લઈ લઈએ. આને પણ લઈ લઈએ. પછી આપણે અહીંથી ઘણી બધી સ્પેસ આપી દઈએ. અહીંયા પણ ઘણી બધી સ્પેસ આપી દઈએ. હવે આ ફાઇલને સેવ કરી અને આપણે પેજમાં આવી રિફ્રેશ કરી આ જોઈ લો. આપણે જેટલી સ્પેસ છોડી દઈએ અહીં જોઈ લો. અને નીચલી લાઈનમાં પણ આવે. તો પ્રી ટેગ નું મહત્વ આ જ છે. જેવો કન્ટેન્ટ નાખી જે રીતના કન્ટેન્ટ નાખી આઉટપુટમાં એ રીતના મળે. અને ફોન્ટ સ્ટાઇલ એમાં ચેન્જ થઈ જાય છે. આ ઉપલી ફોન્ટ સ્ટાઇલ જુઓ અને આવડી આ જુઓ, બંનેમાં ઘણો બધો ફરક છે. બાય ડિફોલ્ટ પ્રી ટેગમાં ફોન્ટ સ્ટાઇલ આવી રીતના આવે. તો આજના આપણા વિડીયોમાં આટલું જ જોવાનું હતું. આના પછીના નેક્સ્ટ વિડીયોમાં મળીએ. જો તમારે કઈ ક્વેરી હોય તો પેજના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી ઇન્સ્ટાગ્રામની, ફેસબુકની, તમે એમાં મને મેસેજ કરી શકો છો. HTML ને લગતી કંઈ પણ ક્વેરી હોય તો મને પૂછી શકો છો.
તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો? જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો.